તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ભરેલા આખા રીંગણા અને બટેટાનું શાક. ફ્રેન્ડ્સ, મસાલાથી ભરપૂર આ ભરેલા રીંગણા અને બટેટાનું શાક જોઈને તમને પણ આ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે પણ તમારા ફેમિલી માટે પ્રેમથી આ શાક બનાવો અને નાના મોટા બધાને જ ખુશ કરી દો. ફ્રેન્ડ્સ, હું છું તોરલ અને વેલકમ ટુ તોરલ સિક્રેટ રેસિપીઝ. ચાલો આપણે બનાવીએ ભરેલા રીંગણા બટેટાનું આ શાક. તો આ શાકના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. શાક બનાવવા માટે આપણને જોઈશે 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન મીઠું, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી વાટકી ઝીણી સમારેલી કોથમરી, 300 ગ્રામ બટેટા. આ કાચા બટેટાની છાલ ઉતારીને આપણે મોટા ટુકડા કાપી લઈશું. 200 ગ્રામ જોઈશે રવૈયા, નાના રીંગણાની દાંડી કાપીને તેમાં 4 ચીરા પાડી લેવાના છે અને તેને પાણીમાં પલાળી દેવાના છે. શેકેલા મસાલામાં આપણને જોઈશે 1 ટેબલસ્પૂન દાળિયા, 1 ટેબલસ્પૂન તલ, 2 ટેબલસ્પૂન શિંગદાણા, 4 લસણની કળી અને 1 કપ તાજું ખમણેલું નારિયેળ. તો આ બધા મસાલાને આપણે શેકી લેવાના છે. તો અહીંયા ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે અને ગેસ ધીમા તાપે શરૂ કર્યો છે. પેનમાં આપણે પહેલાં શિંગદાણા નાખીને 1 મિનિટ શેકી લેવાના છે. ત્યારબાદ આપણે નાખશું દાળિયા પણ અડધો મિનિટ શેકાઈ જાય એટલે પછી આપણે એમાં નાખવાનું છે લસણને પણ થોડુંક શેકીને એમાં નાખશું તલ પણ થોડાક શેકાઈ જાય એટલે એમાં નાખશું કોપરાનું ખમણ. આપણે આ બધી વસ્તુને 2 મિનિટ માટે શેકી લેવાની છે. તો જ્યારે આ વસ્તુ શેકાઈ જાય તો તે ઠંડી પડે એટલે આપણે એને ગ્રાઇન્ડરમાં કરકરી વાટી લેવાની છે. હવે આપણે આમાં ઉમેરશું કોથમરી, મરચાંની ભૂકી, ગરમ મસાલો, હળદર, લાલ મરચું, ધાણા જીરું, મીઠું. આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધી વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે રીંગણાને ભરવાની શરૂઆત કરવાની છે. તો આપણે આ રીંગણામાં 4 કાપામાં મસાલો ભરી લેવાનો છે. બધો મસાલો આપણે સરસ રીતે દબાવીને ભરી લઈશું જેથી રીંગણા બહુ જ સ્વાદિષ્ટ બને. તો 2 રીંગણામાં મેં મસાલો ભરી દીધો છે અને આ રીતે આપણે બધા રીંગણા ભરી લઈશું. જે બચેલો મસાલો છે તે બટેટા વઘારશું ત્યારે ઉપયોગમાં લેવાનો છે. તો એક પેનમાં મેં 4 ટેબલસ્પૂન તેલ લઈને રાઈ જીરાથી બટેટાનો વઘાર કરી લીધો છે અને આ બટેટાને આપણે પિંક કલરના થાય ત્યાં સુધી સરસ રીતે સાતળી લેવાના છે. આવી રીતે કરવાથી જ્યારે આપણે આમાં બટેટામાં પાણી નાખશું તો બટેટા તૂટી નહીં જાય અને બહુ જ સ્વાદિષ્ટ લાગશે. હવે આપણે બટેટામાં મસાલો નાખી બધું મિક્સ કરી અને 1 કપ પાણી નાખી દઈશું. પછી બધું હલાવીને આપણે આ શાકને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા રાખી દેવાનું છે. તો હવે આ શાકને કવર કરી લીધું છે અને 5 મિનિટ પછી આપણે આને ચેક કરશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ શાકને ચેક કરી જોઈશું. શાકને હલાવી જોઈશું. 50% બટેટા ચડી ગયા હોવા જોઈએ. તો અહીંયા બટેટા 50% ચડી ગયા છે અને હવે આપણે આની અંદર જે આપણે રીંગણા ભરીને રાખ્યા હતા એ રીંગણાને ગોઠવી દઈશું. રીંગણા આપણે આવી રીતે ઉપર ગોઠવવાના છે અને ત્યારબાદ તેમાં નાખશું થોડુંક પાણી. આપણે અડધો કપ પાણી નાખી દઈશું અને પાણી નાખીને રીંગણાને આપણે થોડાક મિક્સ કરી અને પ્રેસ કરીને આવી રીતે પાણીમાં થોડાક ડૂબે એ રીતે રાખી દઈશું જેથી રીંગણા બહુ સરસ રીતે ચડી જાય. હવે આપણે આ શાકને ઢાંકીને પાછું 5 મિનિટ સુધી રીંગણાને ચડવા માટે રાખી દઈશું. તો આપ જોઈ શકો છો લગભગ 5 મિનિટ થઈ ગઈ છે અને આ શાક કેટલું સરસ દેખાવા માંડ્યું છે. બટેટા પણ સરસ રીતે ચડી ગયા છે. આપણે ચેક કરી જોઈએ. બટેટા તૈયાર છે અને હવે આપણે રીંગણાને ચેક કરી જોઈએ. તો રીંગણા પણ તૈયાર થઈ ગયા છે. તો આપણું એકદમ સ્વાદિષ્ટ મજેદાર કેવું સરસ શાક તૈયાર થઈ ગયું છે. આપણે શાકમાં નાખશું કોથમરી,
તો હવે આપણે આમાં નાખશું 1 ટેબલ સ્પૂન ભૂકો કરેલો ગોળ. તમે તમારા સ્વાદ મુજબ ગોળ ઉમેરી શકો છો. તમને જો વધારે મીઠું શાક ખાવું હોય તો તમે તમારા સ્વાદ મુજબ થોડો વધારે ગોળ ઉમેરો. ગોળને ઉમેર્યા બાદ આપણે આ શાકને સરસ રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ સુધી ગોળને ઓગળવા માટે ધીમા તાપે રાખી દઈશું. તો અહીંયા ગોળ ઓગળી ગયો છે. હવે આપણે આની અંદર ઉમેરશું 1 ટેબલ સ્પૂન લીંબુનો જ્યુસ. લીંબુના જ્યુસને ગોળ એટલે કે ગળપણ અને ખટાશ બે મિક્સ થાય તો શાક બહુ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે લીંબુનો જ્યુસ મિક્સ કરી અને એકદમ હળવેથી આ શાકને આવી રીતે ઉપર નીચે હલાવી લેવાનું છે. બહુ જોરથી નહીં હલાવતા, નહીં તો બધું શાક અને રીંગણા તૂટી શકે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીંગણા આખા છે અને તેમાં મસાલો પણ ઇન્ટેક્ટ ભરેલો છે અને આપણા બટેટા પણ જરાય તૂટ્યા નથી. તો કેટલું મજેદાર શાક તૈયાર થયું છે. તો ફ્રેન્ડ્સ, સ્ક્રીનમાંથી શાક કાઢીને ખાવાનું મન થાય છે ને. તો ફ્રેન્ડ્સ, તમે આ શાક તમારા ફેમિલી માટે જરૂર બનાવજો. અને તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોની નીચે લાઇકનું બટન જરૂર દબાવજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે જરૂરથી શેર કરજો. અને મારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફ્રેન્ડ. મળીએ નવી રેસિપીની સાથે.